લીના પાસે તેના બેંક ખાતામાં 4,522.08 રૂપિયા છે. તે વધુ 875.50 રૂપિયા જમા કરાવે છે અને પછી 300 રૂપિયા ઉપાડે છે. તો તેના બેંક ખાતામાં કેટલી રકમ બાકી રહી હશે? ચાલો આપણે ગણતરી કરીએ. તો તે 4,522.08 રૂપિયાથી શરૂ કરે છે. આપણે અહીં લખીએ 4,522.08 અને પછી તે વધુ 875.50 રૂપિયા જમા કરાવે છે. આથી આપણે હવે અહીં સરવાળો કરીશું. તો વત્તા 875.50. જ્યારે પણ તમે બેંકમાં રકમ જમા કરો છો એટલે કે ઉમેરો કરો છો ત્યારે ખાતામાં રહેલ રકમમાં કંઈક વધારો જોવા મળે છે. આથી આપણે અહીં 875.50 રૂપિયા ઉમેર્યા. હવે કુલ કેટલી રકમ ખાતામાં હશે? તો ચાલો આપણે પહેલા પૈસાનો ઉમેરો કરીએ. અને આપણે જાણીએ છીએ કે એક પૈસા એટલે એક રૂપિયાનો 1/7 ભાગ થાય. તો અહીં 8 + 0 = 8 થશે. 0 + 5 = 5. પછી અહીં દશાંશ ચિહ્ન, 2 + 5 = 7, 2 + 7 = 9, 5 + 8 = 13, 1 = 1, 4 + 1 = 5. 875 રૂપિયા અને 50 પૈસા બેંક ખાતામાં ઉમેર્યા પછી તેની પાસે 5,397 રૂપિયા અને 58 પૈસા થશે. અને પછી તેણે 300 રૂપિયા ઉપાડ્યા. આથી હવે અહીં આપણે 300 રૂપિયા બાદ કરીશું. અહીં આપણે 300 પછી દશાંશ ચિહ્ન અને પછી 2 શૂન્ય ઉમેર્યા છીએ. હવે આપણે બાદબાકી કરીએ. 8 - 0 = 8, 5 - 0 = 5, પછી દશાંશ ચિહ્ન, 7 - 0 = 7, 9 - 0 = 9, 3 - 3 = 0, 5 - કંઈ નહીં, મતલબ અહીં કશું નથી, 5 - કશું નહીં = 5. તો તેના બેંક ખાતામાં 5,097 રૂપિયા અને 58 પૈસા બાકી રહ્યા હશે.